ओम श्री परमात्मने नमः। बदाज भक्तों ने मारा जय श्री कृष्ण। श्री सुखदेव जी महाराज परीक्षित महाराज ने हवे सूर्य ग्रहण नो प्रसंग श्रवण करावी रह्या छे। सूर्य ग्रहण ना प्रसंगे सर्व यादवों पांडवों गोकुलवासीओ नंद यशोदा सहित सौ कुरुक्षेत्र मा तीर्थ स्नान माटे पधार्या छे ए कथा कही रह्या छे। श्री कृष्ण प्रभु पण दाऊजी महाराज साथे त्यां पधार्या छे। ते जग्याए कृष्ण प्रभुनु अने नंद यशोदानु मिलन थाई छे। बधा आनंद थी मळे छे। यशोदामा अत्यारे खूब वृद्ध थई गया छे, छतां एमणे कृष्णने पोताना खोळामा बेसाड्या छे। कृष्ण ने माथे प्रेम थी हाथ फेरवे छे, खूब वहाल करे छे। लाड़को दीकरो हतो ने, गोपीओ पण कानाने घेरी वळे छे। दरेक जण पोताना मनना भाव व्यक्त करे छे के काना, ज्यां सुधी अमे तारा दर्शन न करिए त्यां सुधी अमारा जीवने चैन न पड़े। सावल सावल मोरा पिया, जब तक न देखूं न माने जिया, बंसी बजा के मन हर लिया, जब तक न देखूं न माने जिया। यूं तो सांवला है तू संसार का उजाला है तू, नंद जी का ग्वाला है तू, देवकी का लाला है तू, बंसी बजा के मन हर लिया, जब तक न देखूं न माने जिया। सावल सावल मोरा पिया, जब तक न देखूं न माने जिया। कृष्ण भगवान कहे छे, माँ आजे तू मारी पासे कंईक माग, हूँ तने शू आपू, बोल माँ तने शू जोईए छे। त्यारे यशोदा कहे छे, अरे लल्ला तू मने शू आपीश, मारी तो कोई इच्छा नथी। कृष्ण कहे छे, माँ तू आजे मारी पासे कंईक माग। माँ हूँ ज्यारे नानो हतो त्यारे हूँ तारी पासे केटलू बधो मांगतो हतो, आजे तो हूँ द्वारिकाधीश छु तो तारे पण मने सेवा करवानो मौको तो आपवो जोईए ने माँ, कंईक माग। त्यारे माँ यशोदा कहे छे, काना अत्यार सुधी हूँ भगवान पासे एक ज वरदान मांगती हती के मारी आँख हमी जाए, एनी पहला मारे मारा काना ने जोवो छे, अने जो बेटा आजे ए इच्छा तो मारी पूरी थई गई। बेटा हवे तू मने मांगवानुं ज कहे छे तो एक ज वस्तु मांगू छू के मारा अंत काले पण तू आम ज मारा खोळामां बैठो होय, हूँ तने निहाळू तो मने निहाळे, तुम्हारी आँख आगळथी दूर न थाय अने ते समय मारा प्राण जाए। मारी तो आटली ज इच्छा छे बेटा। माना आवा प्रेमाळ मधुर वचनो सांभळी कृष्ण माताने भेटी पड़े छे, माँ माँ। यशोदा जेवी निष्काम भक्ति बीजी कोनी होई शके। पछी उद्धवजी नंद बाबा ने कहे छे, बाबा हवे तमे व्रज छोड़ी द्वारिका आवता रहो ने। त्यारे नंदरायजी कहे छे, उद्धवजी जे माटीमां कृष्ण जन्म्या उछर्या मोटा थया रम्या ए माटीनी साथे अमने एवो तो नातो बंधाई गयो छे के हवे अमने बीजे क्यांय जवानी इच्छा न थाय। अमने तो आजे पण व्रजमां अमारो कनैयो देखाय छे। त्यार पछी
વસુદેવજીએ યજ્ઞોત્સવ કર્યો. યજ્ઞોત્સવમાં પધારેલા સર્વ ઋષિ મુનિઓએ દ્વારિકાનાથની સ્તુતિ કરી, શ્લોક ગાયા. વસુદેવમ સુતમ દેવમ કંસચાણોરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુ. વસુદેવજી કહે છે, ઓહો, આ તો મારા પુત્રની જ સ્તુતિ કરે છે ને, કાંઈ તે કરે જ ને. હું જેને પુત્ર માનું છું એ તો સાક્ષાત પરાત્પર બ્રહ્મ છે, હું ધન્ય છું. પછી શ્રી કૃષ્ણ વસુદેવજી અને દેવકીજીને પૂછે છે, મારી લીલામાં તમે મારા માતા પિતા બની મને બહુ સહયોગ આપ્યો, તમે પણ કંઈક વરદાન માગો. ત્યારે વસુદેવજી કહે છે, કાના, બ્રહ્મના માતા પિતા બનવાનો યશ અમને મળ્યો, એનાથી વધારે બીજું શું જોઈએ અમને? મારી તો કોઈ ઈચ્છા નથી, પણ તારી માતા દેવકીજીને પૂછી જો, એમની કોઈ ઈચ્છા છે? કૃષ્ણએ દેવકીને પૂછ્યું, માં, તારી કોઈ ઈચ્છા હોય તો બોલ, બોલ, તને શું જોઈએ માં? ત્યારે દેવકી કહે છે, મારી એક ઈચ્છા છે કાના, તમે તો પરાત્પર બ્રહ્મ છો, પણ હું જનેતા છું, હું માં છું. હું તો એક જ વસ્તુ માંગું કે મારા જે છ છ બાળકોને કંસે મારી નાખ્યા છે, જો શક્ય હોય તો એ બધા બાળકો મને પાછા લાવી આપો. ત્યારે પ્રભુ દેવકીજીના બાળકોને સુતળ નામના પાતાળમાંથી પાછા લાવી આપે છે. અંતે દેવકી પણ ઈચ્છા કરે છે કે તારા પિતાની જેમ જ હું પણ માંગુ છું કે અમને સતત તારું સ્મરણ રહે, અને તારું સ્મરણ કરતા કરતા જ આ અમારું પ્રાણ પંખેરું ઉડી જાય, અમારું મરણ સુધરે, અમે એવું માંગીએ કાના. માનો પ્રેમ અદ્ભુત છે, નિષ્કામ ભક્તિ છે. ત્યાર પછી શ્રી સુખદેવજી મહારાજે એક અધ્યાયમાં સુભદ્રા હરણની કથા કહી સંભળાવી. આજે અંતિમ દિવસે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને આવી કથા ન સંભળાવે કે તમારા દાદીનું તમારા દાદાએ કઈ રીતે અપહરણ કર્યું હતું, પણ આ કથા અલૌકિક છે, દિવ્ય છે. સુભદ્રા એ ભક્તિ સ્વરૂપા છે, સુભદ્રા એટલે જ કલ્યાણ, ભદ્ર એટલે કલ્યાણ. ત્યારબાદ સુખદેવજીએ એક અધ્યાયમાં વેદ અને શ્રુતિનું વર્ણન કર્યું. એના પછીના એક અધ્યાયમાં વિષ્ણુ અને શિવના સ્વભાવનું વિલક્ષણ બતાવ્યું કે શિવ ગુસ્સે પણ જલ્દી થઈ જાય અને પ્રસન્ન પણ જલ્દી થઈ જાય છે, જ્યારે વિષ્ણુ ભગવાન જલ્દી ગુસ્સે પણ થતા નથી અને જલ્દી પ્રસન્ન પણ થતા નથી. બ્રહ્મા અને શિવને ભજનારાને સંપત્તિ મળે છે, ઐશ્વર્ય મળે છે, પણ વિષ્ણુને ભજનારાને મુક્તિ મળે છે. આપણે સૌ આ કથા જાણીએ છીએ કે ભૃગુ મહારાજે ત્રિદેવતાઓની પરીક્ષા કરી હતી, એમાંથી વિષ્ણુ ભગવાન જ સર્વશ્રેષ્ઠ છે એમ સાબિત કરી બતાવ્યું હતું. જુઓ ભાઈઓ બહેનો, સર્જન સામાન્ય કહેવાય અને વિસર્જન પણ સામાન્ય કહેવાય, પણ પાલન પોષણ કરવું એ બહુ મહત્વનું છે. ત્યારબાદ એક અધ્યાયમાં આપણા મંત્ર, મૂર્તિ અને માળા ન બદલવા એ સિદ્ધાંત સમજાવ્યો. અંતિમ અધ્યાયમાં શ્રી કૃષ્ણની પત્નીઓ દ્વારા થતી શ્રી કૃષ્ણની સેવાનું વર્ણન કર્યું. આમ શ્રી કૃષ્ણ લીલાનું સંક્ષિપ્ત વર્ણન કરી દશમ સ્કંધને વિરામ આપ્યો. શ્રી કૃષ્ણ પ્રભુની આ બધી અલૌકિક લીલાઓનું ચિંતન કરતા કરતા આપણે સૌએ પણ મન
પ્રભુને અર્પણ કરી દેવું જોઈએ। શ્રીમદ ભાગવતનો દશમ સ્કંધ નો ઉત્તરાર્ધ અહીં પરિપૂર્ણ થાય છે। ખૂબ સુંદર વાક્યો મેં કશેક વાંચ્યા હતા, વાસળી વગાડે તો કામણગારો કાન લાગે છે, ચડાવે અંગુલી ઉપર સુદર્શન તો આ તતાઈઓનો કાળ લાગે છે, સારથી છે કુરુક્ષેત્રે તો અર્જુનનો યજમાન લાગે છે, કહી ગીતા ધર્મ ક્ષેત્રે તો જગતનો ભગવાન લાગે છે, સુદામા સાથે તો સાથીઓનો સાથ લાગે છે, વિદુરની ભાજીમાં ભાવ તો ભોજન થાળ લાગે છે, ઝેર બન્યું અમી ત્યારે મીરાનો ભરથાર લાગે છે, નરસૈયાનો નાથ બને તો કીર્તનનો કીર્તાર લાગે છે, ગોપીઓના ચીર હર્યા તું કેવો રમતિયાળ લાગે છે, દ્રૌપદીના ચીર પૂર્યા તું કેવો તારણહાર લાગે છે, ક્યારે લેવું ક્યારે દેવું કેવો વહીવટદાર લાગે છે, વાત આવે પ્રેમની તો તું રાધાનો આધાર લાગે છે, નંદ યશોદા પાવન થયા ગોકુળનો ગોવાળ લાગે છે, દેવકી વસુદેવની મુક્તિમાં દીકરો રખે વાળ લાગે છે, દરિયામાં રહેવા ગયો તું દ્વારિકાનો નાથ લાગે છે, ડાકોરને ઘેલું કર્યું તું રાજા રણછોડ લાગે છે, જ્યાં જ્યાં વસ્યો ત્યાં ત્યાં અનાથોનો નાથ શ્રીનાથ લાગે છે, પુરીમાં કમાલ કરી જમાલપુરમાં જગન્નાથ લાગે છે, અષાઢી બીજે વીજ ચમકી તું ઘનશ્યામ લાગે છે, આખા નગરને આપ્યા દર્શન તું દીન દયાળ લાગે છે, જન્મદિવસ ઉજવાય તારો ગીતા વચન પાળી બતાવો હવે તો જ ઉદ્ધાર લાગે છે, તું માધવ તું યોગેશ્વર તું વિષ્ણુ વિશ્વાધાર લાગે છે, શ્રી કૃષ્ણ શરણમ મમ કહેતા જ આંખે આંસુડાની ધાર લાગે છે। તો આ રીતે દશમ સ્કંધનો ઉત્તરાર્ધ અહીં પરિપૂર્ણ થાય છે અને 11મો સ્કંધ મુક્તિલીલા હવે શરૂ થશે, એ હવે આપણે પછીની ક્લિપમાં જોશું। જય શ્રી કૃષ્ણ।